विद्यार्थी मित्रों, केमिस्ट्री अंदर आज आप जे बाकी ओरडाओ है ये उपरांत स्वाध्याय दाखलाओं की चर्चा करिए। तो कोयडो 6.11 रकम आ प्रमाण आपेली है, 298 केल्विन तापमान टी बराबर 298 केल्विन तापमान ऑक्सीजन में ओजोन परिवर्तन की प्रक्रिया अँ आपेली है। 3/2 O2 gives ozone O3 ત્રણ ઓક્સિજન O3 માટે ડેલ્ટા જી ગણો। આ પ્રક્રિયા માટે ડેલ્ટા આર જી થીટા ની કિંમત આપણે મેળવવાની છે। આ પરિવર્તન માટે એપી સંતુલન અચળાંક કેપી પી ફોર પ્રેશર, કારણ કે વાયુ પ્રક્રિયા હોય ત્યારે આપણે કેપી તરીકે લખવાનું હોય છે, એટલે કેપી is equal to 2.47 into 10 raised to minus 29। અચળાંક ની કિંમત નથી હોતી, તો ડેલ્ટા આર જી થીટા મેળવવા માટે આપણે સમીકરણ જોઈ ગયા છે, એ અને કેપી વચ્ચેનો સંબંધ, એટલે ડેલ્ટા આર જી થીટા is equal to minus 2.303 આરટી લો કેપી। આર ની કિંમત જો આપણે જૂલમાં મેળવવાની હોય, ડેલ્ટા આર ની કિંમત જૂલમાં મેળવવાની હોય, તો આર ની કિંમત જૂલ વાળી એટલે કિલો જૂલમાં મેળવી, તો કિલો જૂલ 8.314 જૂલ કેલ્વિન ઇન્વર્સ ઇન્ટુ મોલ ઇન્વર્સ કિંમત મૂકીશું, અને છેલ્લે આપણે જૂલમાં મળતી કિંમતને કિલો જૂલમાં કન્વર્ટ કરીશું। કિંમત મૂકીએ એટલે વધારે ખ્યાલ આવશે, ડેલ્ટા આર જી થીટા ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2.303 એને ગુણ્યા 8.314, તાપમાન આપણા માટે 298 કેલ્વિન આપેલું છે, એને ગુણ્યા લો કેપી ની કિંમત એ છે 2.47 ગુણ્યા 10 ની માઇનસ 29। વિદ્યાર્થી મિત્રો, આગળનો ગુણાકાર છે, અને ગુણાકારને પહેલા હું ગુણાકાર સ્વરૂપે કેટલો જવાબ આવે છે ગુણાકાર કરી લખી લો। 8.314 ગુણ્યા 298 એટલે આ ત્રણેની કિંમત માઇનસ 5.84। વિદ્યાર્થી મિત્રો, આનો લોગ જોવા માટે ખાસ સમજીએ, કેલ્ક્યુલેટરમાં જ આપણે લોગ જોઈશું। આ બંનેના લોગમાં ગુણાકાર છે, એટલે લોગ 2.47 વત્તા લોગ 10 ની માઇનસ 29 ઘાત થશે, એટલે આપણે આ પ્રમાણે લખીશું કે લોગ 2.47 પ્લસ 10 ની માઇનસ 29 ઘાત, લોગની અંદર તમે જાણો છો એ પ્રમાણે ઘાત આગળ આવે, એટલે આ લખી શકાય લોગ 10, 10 ની ઘાત હતી એ ઘાત ક્યાં આવી આગળ -29 આગળ। આપણે જે લોગ જોવાના હોય છે 10 ના બેઝ ઉપર લોગ જોવાનો હોય છે, આધાર અને ઘાતાંક સરખા હોય એટલે લોગની કિંમત 1, લાની કિંમત 1 એટલે -29 રહેશે। 2.47 નો લોગ કેલ્ક્યુલેટરમાં જોવા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ સમજીએ, લોગને જોવા માટે ત્રણ જ સ્ટેપ કેલ્ક્યુલેટરમાં જોવા માટે 13 વખત વર્ગમૂળ નું બટન દબાવવાનું, આ કિંમત લખી, અને ત્યારબાદ 13 વખત વર્ગમૂળ નું બટન -1 ગુણ્યા 35 57.5 અને છેલ્લે બરાબર નું બટન, એટલી જ પ્રોસેસ કરવાની છે લોગ માટે। સમજીએ, ખાસ કરીને ઘણી બધી વખત તમારે ફિઝિક્સ અને કેમિસ્ટ્રીમાં લોગની જરૂરિયાત પડશે। 2.47 13 વખત વર્ગમૂળનું બટન, મારા કેલ્ક્યુલેટરની અંદર વર્ગમૂળનું બટન અહીં છે, એટલે 13 વખત વર્ગમૂળનું બટન દબાવીશ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, પછી -1 ગુણ્યા કેટલા છે તો કે 35 57.5 અને છેલ્લે બરાબરનું બટન દબાવવું, એટલે જે કિંમત મળે એ લોગની કિંમત મળી, એટલે -57.05.84 આનો લોગ મળે છે 0.39 27 -29
ध्यान लोगे ना ख्याल होगा मैंने लिखिए 29 એટલે માઈનસ 29 એટલે કિંમત મળશે એ માઈનસ માં મળશે એ માઈનસ એક્સ્ટ્રા વધારે લખીએ 57.05.84 અને કિંમત માઈનસ 28.60 માઈનસ માઈનસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો માઈનસ માઈનસ પ્લસ ગુણ્યા 57.05.84 એટલે કિંમત મળે છે પ્લસ 16322.87 એકમ જૂલ ઇન્ટુ મોલ ઇન્ટુ વિદ્યાર્થી મિત્રો આને કિલો જૂલ માં કન્વર્ટ કરવાનો છે એક બે ને 3 પોઈન્ટ કટ કરીએ એટલે 163.228 કિલો જૂલ મોલ ઇન્વર્સ અને 3 પોઈન્ટ આમ થશે એટલે 10 થી 3 ઘાત અને 10 થી 3 ઘાત એની જગ્યા ઉપર શું લખી શકીએ કિલો જૂલ એના પછીનો દાખલો કોયડો 6.12 રકમ આ પ્રમાણે આપેલી છે નીચેની પ્રક્રિયા માટે ટી બરાબર 298 કેલ્વિન તાપમાને પ્રક્રિયા નીચે આપેલી છે સંતુલન અચળાંક મૂલ્ય શોધો એટલે કેની કિંમત શોધવાની પ્રક્રિયા આપણે લખતા નથી આપેલ માટે તો કે આપેલ તાપમાન એટલે કે 298 કેલ્વિન તાપમાને ડેલ્ટા આર જી થીટા ની કિંમત આપણે આપેલી છે અને એ કિંમત છે માઈનસ 13.6 કિલો જૂલ પ્રતિ મોલ વિદ્યાર્થી મિત્રો કિલો જૂલ આપેલા હોય તો આર ની કિંમત જૂલ નહીં પરંતુ કિલો જૂલ વાળી એટલે કે 8.314 ગુણ્યા 10 ની 3 ઘાત કિલો જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ લઈ શકાય સેમ સૂત્ર છે એટલે જ આપણે બંને સાથે દાખલાઓ ગણીએ તો ખ્યાલ આવે ડેલ્ટા આર જી થીટા ઇઝ ઇક્વલ ટુ માઈનસ 2.303 આર ટી લો કે કે મેળવવાના છે એટલે આને લોગ કે ને સૂત્રનો કરતા બનાવીએ તો લોગ કે ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા આર જી થીટા એના છેદમાં માઈનસ 2.303 આર ટી કિંમત ડેલ્ટા આર જી ની કિંમત કેટલી છે તો માઈનસ 13.6 એના છેદમાં માઈનસ 2.303 આર ની કિંમત 8.314 ગુણ્યા 10 ની 3 ઘાત એને ગુણ્યા ટી બરાબર 298 વિદ્યાર્થી મિત્રો બંને માઈનસ છે એટલે માઈનસ માઈનસ પ્લસ લોગ કે ઇઝ ઇક્વલ ટુ સાદરૂપ આપીએ એટલે વધારે ખ્યાલ આવશે 13.6 ભાગ્યા 2.303 ભાગ્યા 8.314 ભાગ્યા 298 એટલે કિંમત મળે છે 0.00238 કિલો જૂલ ને બંનેને આપણે માઇનસ લખી શકીએ એટલે આ માઇનસ માઇનસ ઉપર જશે એટલે કેવા થશે પ્લસ એટલે પોઈન્ટ બસાવે તો 1 2 ને 3 પોઈન્ટ થશે એટલે આની કિંમત પણ છે 2.3835 અને આમ ફરી આગળના પણ આપણે દર્શાવી એન્ટી લોગ લેવાનો થશે એટલા 3835 હવે આનો એન્ટી લોગ લઈએ એટલે k બરાબર બંને બાજુ એન્ટી લોગ લેતા એટલે આ બધું લોગ છે નીકળી જાય અને આનો એન્ટી લોગ કોનો તો કે 2.3835 વિદ્યાર્થી મિત્રો જે રીતથી આપણે લોગ માટે જોયું હતું એ જ રીતથી એના કરતા ટોટલી વિરુદ્ધ એન્ટી લોગ માટે સમજો એન્ટી લોગ અહીંથી આપણે ઊંધી પ્રોસેસ લેવાની છે ખાસ મહત્વની વસ્તુ યાદ રાખીએ કે પોઈન્ટ આગળની જે કિંમત છે એ ડાયરેક્ટલી 10 ની ઘાત ઉપર મૂકવાની છે 10 ની 2 પોઈન્ટ પછીનો એન્ટી લોગ હંમેશા લેવાનો એટલે પોઈન્ટ પછી એ બી સી ડી આવો કોઈ અંક હોય ચાર અંક તો એના પછી એન્ટી લોગ લેવા માટે પહેલામાં છેલ્લે ગુણાકાર કર્યા તો અહીંયા ભાગ્યા 35 57.5 માઇનસમાં કર્યા છે આના માટે પ્લસ 1 પહેલામાં વર્ગમૂળ લીધું છે આમાં 13 વખત
गुणिया बराबर नो बटन दबावानो थसे। समझिए अंतिलो कितने वधारे ख्याल आ से अहीं कीमत छे 38.3835। सर्वप्रथम भाग्या 35.57.5 प्लस 1 गुणिया बराबर नो बटन 13 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 એટલે કિંમત મળે છે 2.4182। આ કે ની કિંમત આપણે મળી ગઈ। વિદ્યાર્થી મિત્રો કે નો કોઈ એકમ હોતો નથી, લખી લો। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કોયડો 6.13 રકમ આ પ્રમાણે આપેલી છે। 60 ડિગ્રી સેલ્સિયસ તાપમાને T = 60 ડિગ્રી સેલ્સિયસ એટલે કે 60 + 273 કરીએ એટલે 312 ને 13 વધીએ એટલે 333 કેલ્વિન તાપમાને ડાયનાઇટ્રોજન ટેટ્રોક્સાઇડ એટલે કે N2O4 50% વિઘટિત થયેલો છે આ તાપમાને એક વાતાવરણ દબાણ એટલે P ની કિંમત આપી દીધી છે એક વાતાવરણ એટલે 1 atm। વિદ્યાર્થી મિત્રો વિઘટન પ્રક્રિયા નીચે આપેલી છે twice N2O4 gives NO2 પ્રક્રિયા 2 ગેસિસ ફોર્મમાં અને ગેસિસ ફોર્મમાં શું મેળવવાનું છે તો કે એક વાતાવરણ દબાણે મુક્ત ઉર્જામાં થતો ફેરફાર ડેલ્ટા આર જી થીટાની ગણતરી કરો। તો સૌપ્રથમ પ્રક્રિયા ઉપરથી ડેલ્ટા આર જી મેળવવા માટે આપણી પાસે બે સૂત્રો છે ડેલ્ટા આર જી થીટા = ડેલ્ટા એચ - ટી ડેલ્ટા એસ એટલે કે એન્ટ્રોપી અને એન્થાલ્પી ની કિંમત આપણી પાસે હોવી જોઈએ પણ એ આપણી પાસે અહીંથી મળી શકે। બીજું સૂત્ર છે ડેલ્ટા આર જી થીટા - 2.303 આર ટી લોગ કે આર ને આર તો આપણે ખ્યાલ હોય ટી છે આપણી પાસે અને કે જ મળી શકે આની પર કારણ કે આનું 50% વિઘટન એ દર્શાવે। તો સમજીએ સૌ પ્રથમ આપણે આના માટે કે ની કિંમત બે રીતે લખી શકીએ તો અહીંયા બંને વાયુઓ છે એટલે કેપી પ્રેશર ઓફ NO2 અને કેટલા મોલ છે તો 2 મોલ એનો વર્ગ એના છેદમાં પ્રેશર ઓફ N2O4 આની મદદથી આપણે KP ની કિંમત મળે। તો પ્રેશર ઓફ અહીં તો P ટોટલ આપેલ છે આ જે કિંમત આપેલ છે વિદ્યાર્થી મિત્રો એ કુલ દબાણ આપેલ છે તો પર્ટિક્યુલર પદાર્થનું દળ પર્ટિક્યુલર બંધ પાત્રમાં વાયુનું દબાણ મેળવવું હોય તો આપણે જાણીએ છીએ પ્રમાણે કે PI = XI P ડાલ્ટનના આંશિક દબાણના નિયમની અંદર આ સૂત્ર થાય તો એની મદદથી આપણે PNO2 = XNO2 P ટોટલ અને PN2O5 = XN2O5 P ટોટલ ની મદદથી આપણે મેળવી શકીએ। તો સૌપ્રથમ આપણે XNO2 અને XN2O5 ની કિંમત મેળવવી પડે એના માટે પ્રક્રિયા બરાબર સમજીએ N2O5 છે કે N2O4 N2O4 જ છે અને N2O4 છે N2O4 gives twice NO2 gets। વિદ્યાર્થી મિત્રો વિઘટન સમજીએ એટલે વધારે ખ્યાલ આવે આનું વિઘટન 50% વિઘટન 50% વિઘટન એટલે 1 - % ને આપણે અંશમાં કન્વર્ટ કરીએ 50% વિઘટન એટલે અડધું વિઘટન થયું એટલે આની કિંમત 0.5 મળે અને એટલું જ નિર્માણ માં મળે 0.5 ગુણ્યા 2 આ બંનેનો અંશ મેળવો। XN2O4 મેળવવા માટે બરાબર સમજીએ 1 - 0.5 અથવા અંશની કિંમત અપોન 1 + 0.5 અને XNO2 મેળવવા માટે
अगर वो दिए 200 केल्विन तापमान है एन्थालपी मान तो फिर डेल्टा एच की कीमत मेळवानी छे प्रक्रिया ने आपेली छे प्रक्रिया महत्वनी छे अपना माटे साइनेमाइड प्लस O2 3/2 गैसेस फॉर्म में सॉलिड फॉर्म में गिव्स आप गैसेस फॉर्म में छे गिव्स N2 प्लस N2 गैसेस फॉर्म में प्लस CO2 गैसेस फॉर्म में प्लस पानी नो एक अणु ए लिक्विड फॉर्म में H2O लिक्विड पर डेल्टा एच ने डेल्टा यू वच्चे नो संबंध आपने जानिए छे प्रमाणे डेल्टा एच इज इक्वल टू डेल्टा यू प्लस डेल्टा एन जी आर टी डेल्टा एन जी गणतरी कर लीए डेल्टा यू की किंमत आपने आपेली छे डेल्टा एच मेळवाना छे तो सौ प्रथम डेल्टा एन जी की गणतरी माटे डेल्टा एन जी इज इक्वल टू तो के डेल्टा एन जी इज इक्वल टू एन पी माइनस एन आर एन पी की किंमत तो 1+1 0 છે અહીંયા તો કે 1.1 2 માઈનસ 1 ને રોડ અડધી તો 5/2 2 માઈનસ 2/5 બે માંથી અડી જાય એટલે પોઈન્ટ બે માંથી અડી જાય એટલે અડધો જ વધે એટલે 1/2 ઇઝ ઇક્વલ ટુ 0.5 0.5 कीमत मुके डेल्टा एच डेल्टा यू की कीमत -742.7 माइनस सॉरी प्लस 0.5 एने गुणिया विद्यार्थी मित्रों किलो जूल में છે એટલે r ની કિંમત પણ 8.314 × 10⁻³ સો કિલો જૂલ કેલ્વિન ઇનવર્સ મોલ ઇનવર્સ એટલે કે 8.314 × 10⁻³ તાપમાન 298 -748 પ્લસ કિંમત ગુણાકાર કરીએ 0.5 × 8.314 × 298 અને એને 10⁻³ છે એટલે 1000 વડે ભાગાકાર પણ કરના છે એટલે કિંમત મળે 1.2387 माइनस पहला चाहिए -7.7 इज इक्वल -741.46 किलो जूल प्रति मोल लिख ले यार बात 6.9 60 ग्राम एल्युमिनियम नो तापमान 35 डिग्री सेल्सियस से 55 डिग्री सेल्सियस સુધી વધારવા માટે m 60 ग्राम एल्युमिनियम तापमान T1 T2 अथवा T1 T2 रखे 35 डिग्री सेल्सियस थी T2 बराबर कितना तो 55 डिग्री सेल्सियस એટલે डेल्टा T स्पष्ट છે કે 55 - 35 કેલ્વિન માં કાં તફાવત પણ સરખો જ થશે એટલે કે 20 કેલ્વિન સેલ્સિયસ થશે તફાવત એટલો કેલ્વિન માં પેલા આપણે એને કેલ્વિન માં કન્વર્ટ કરી નાખીએ 35 + 273 ઇઝ ઇક્વલ ટુ 308 અને 55 + 273 એટલે કે 328 કેલ્વિન આ બાદ બાકી આપણે એને જ કરીએ 328 -308 એટલે 20 કેલ્વિન આગળ વધીએ માટે જરૂરી ઉષ્મા કિલો જૂલની સંખ્યા ગણો Q ની કિંમત મેળવવાની છે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે એલ્યુમિનિયમની મોલર ઉષ્મા ધારિતા એકમ આપણા માટે બહુ મહત્વની વસ્તુ છે જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રતિ મોલ ઉષ્મા આપેલી છે નહીં કે પ્રતિ ગ્રામ એલ્યુમિનિયમ ગ્રામ માં આપેલા તો પહેલા સૌપ્રથમ આપણે Q નું સૂત્ર Q ઇઝ ઇક્વલ ટુ
m गुणिया c इनटू डेल्टा t सूत्रोनी जगह m नी जगह आपणे मोल લખવા પડશે એટલે q is equal to n गुणिया c गुणिया डेल्टा t જ્યાં n बराबर બળના છેદમાં આણ્વીય દળ દળ એલ્યુમિનિયમ નું કેટલું આપેલું છે 60 આણ્વીય દળ એલ્યુમિનિયમ નું 27 એજ કિંમત નો આપણે ઉપયોગ કરીએ તો q is equal to 60 ભાગ્યા 27 એની કિંમત આપણી પાસે છે 24 અને ડેલ્ટા t તે આપણી પાસે મેળવી તરફ 20 એટલે કે 60 ગુણ્યા 24 ગુણ્યા 20 ભાગ્યા 27 કિંમત મળે છે q is equal to 1066.66 જૂલ મોલ ઇન કિલો જૂલ માં કન્વર્ટ કરીએ તો q is equal to 1.666 किलो जूल मोल इनवर्स ना पछिनो दाखलो એટલે કે સ્વાધ્યાયનો 6.10 દાખલાને રકમ વાત છે 1 મોલ પાણીને 10 ડિગ્રી સેલ્સિયસ થી -10 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 1 મોલ પાણી એટલે લિક્વિડ ફોર્મમાં આગળ વધીએ 10 डिग्री सेल्सियस થી -10 डिग्री सेल्सियस સુધી ઠારવામાં છે તો એન્થાલ્પી માં થતો ફેરફાર ડેલ્ટા એચ ની ગણતરી કરો વિદ્યાર્થી મિત્રો ડેલ્ટા ફ્યુઝન ની કિંમત આપેલી છે ડેલ્ટા ફ્યુઝન એચ ઇઝ ઇક્વલ ટુ 6.03 डेल्टा एच इज इक्वल टू 6.03 किलो जूल प्रति मोल अगर वधिए सीपी इज इक्वल टू કોના માટે તો કે H2O લિક્વિડ ફોર્મ માટે સીપી ની કિંમત આપેલી છે અને એની કિંમત છે 75.3 જૂલ મોલ ઇનવર્સ કેલ્વિન આગળ CP ની કિંમત આપેલી છે એ છે H2O સોલિડ માટે એની જે કિંમત આપેલી છે એ કિંમત છે 36.8 જૂલ મોલ ઇનવર્સ કેલ્વિન પ્રશ્ન બરાબર સમજીએ એટલે દાખલો એકદમ સરળ છે અહીં આપણે ફ્યુઝન ની કિંમત આપેલી છે ફ્યુઝન એટલે કે ગલન આપણે અહીંયા ઠારણ કરવાનું છે કારણ કે 0 ડિગ્રી સેલ્સિયસ સોરી 10 ડિગ્રી સેલ્સિયસ થી -10 ડિગ્રી સેલ્સિયસ તાપમાને જઈએ એટલે એ પાણી છે 1 મોલ પાણી એનું ઠારણ થશે એટલે આપણે અલગ અલગ પ્રકારની 3 એન્થાલ્પીનો ઉપયોગ કરવાનો થશે ચક્રમાં પ્રમાણે થશે કે 1 મોલ H2O એટલે કે પાણી જે લિક્વિડ ફોર્મમાં છે એનું સૌપ્રથમ 1 મોલ H2O સોલિડ માં રૂપાંતરણ કરવા માટે જરૂરી એન્થાલ્પી અને ઊંધી એન્થાલ્પી આપણે ખબર છે કે એને શું કહેવામાં આવે ફ્યુઝન પણ આપણે એને ફ્યુઝન એન્થાલ્પી ની કિંમત જે હશે એના કરતા ઉલટી એટલે કે ઋણ કિંમત આ પ્રક્રિયા માટે ફ્યુઝન પણ એના કરતા રિવર્સ પ્રક્રિયા માટે કિંમત જે મળશે એ ફ્યુઝન 1 નંબર માટેની આપણે આપીએ તો એની કિંમત માઇનસ આગળ વધીએ પહેલા સૌપ્રથમ 10 ડિગ્રી સેલ્સિયસ થી આપણે 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને એને લઈ જઈશું 10 ડિગ્રી થી 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને H2O લિક્વિડ ફોર્મમાં જ આપણે લઈ જઈશું જેના માટે આપણે CP ની કિંમતનો ઉપયોગ કરીશું લિક્વિડ માટે અને ત્યારબાદ 0 ડિગ્રી સેલ્સિયસ થી માનીને -10 ડિગ્રી સેલ્સિયસ માટે આપણે CP ની કિંમત એ સોલિડ દ્વારા બદલી એટલે ત્રણ પ્રકારના આપણે ડેલ્ટા H1 ડેલ્ટા H2 અને ડેલ્ટા H3 મેળવવા પડે સૌપ્રથમ ડેલ્ટા H1 ડેલ્ટા H1 જે કિંમત છે એના કરતા વિરુદ્ધ કિંમત એટલે -6.03 જૂલમાં કન્વર્ટ કરવા માટે આપણે 1000 વડે ગુણાકાર કરીશું એટલે જૂલ ઇનટુ મોલ ઇનવર્સ આ કિંમત ને આપણે ઋણ સ્વરૂપે ડેલ્ટા H1
डेल्टा एच टू इज इक्वल टू अपने जानिए छे प्रमाणे के डेल्टा एच इज इक्वल टू सूत्र जानिए छे डेल्टा एच इज इक्वल टू क्यूपी इज इक्वल टू सीपी इनटू डेल्टा के डेल्टा एच टू इज इक्वल टू क्यूपी इज इक्वल टू सीपी कोना माटे तो के एच टू ओ प्रथम प्रक्रिया माटे जे लिक्विड फॉर्म माटे छे ए एने गुणिया डेल्टा टी कया तापमान थी तो के 0 10 थी माडीने 0 डिग्री सेल्सियस तापमाने કિંમત મૂકીએ તો ડેલ્ટા એચ 2 ઇઝ ઇક્વલ ટુ સીપી ની કિંમત કેટલી છે તો કે 75.3 એને ગુણ્યા ડેલ્ટા ટી એટલે અંતિમ માઈનસ પ્રારંભિક 0 માઈનસ 10 એટલે આ થશે માઈનસ 10 માઈનસ 10 ઉમેરીએ એટલે માઈનસ 753 જૂલ મોલિંગ છે આ પ્રથમ તબક્કો બીજો તબક્કો અને ત્યારબાદ ત્રીજો તબક્કો ડેલ્ટા એચ 3 ઇઝ ઇક્વલ ટુ પ્રમાણ સ્થિતિ માટે જે છે એટલે આપણે એને થીટા સ્વરૂપે દર્શાવીએ તો ક્યુપી ઇઝ ઇક્વલ ટુ સીપી કિંમત લઈશું આપણે સોલિડ અવસ્થાની ઇનટુ ડેલ્ટા ટી કયા તાપમાન માટે છે તો કે 0 ડિગ્રી સેલ્સિયસ થી શરૂ કરીને માઈનસ 10 ડિગ્રી સેલ્સિયસ તા અંતિમ માઈનસ 10 છે પ્રારંભિક 0 છે કિંમત મૂકી એટલે ડેલ્ટા એચ 3 થીટા ઇઝ ઇક્વલ ટુ સીપી ની કિંમત તો કે સીપી ની કિંમત 36.8 ગુણ્યા ડેલ્ટા ટી અંતિમ માઈનસ 10 ડિગ્રી પ્રારંભિક 0 એટલે માઈનસ 10 એટલે માઈનસ થશે માઈનસ 368 જૂલ મોલિંગ કુલ એન્થાલ્પીમાં થતો ફેરફાર ડેલ્ટા એચ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા H 1 theta plus delta H 2 theta plus delta H 3 theta સરવાળો કરીએ એટલે -6.3 3 વડે ગુણાકાર કરીએ એટલે 1 2 3 6033 તો ફર્સ્ટ સ્ટેપ લખીએ તો 6.03 કિલો is equal to -6030 joule moling એટલે 6030 -753 -368 is equal to sin 30 plus 753 plus 368 is equal to 1127 7151 જૂલ મોલ ઇન્વર્સ જેટલી કુલ ઊર્જા થશે લખી લે ત્યારબાદ 6.11 કાર્બનના CO2ના દહનની એન્થાલ્પી જેને આપણે C વડે દર્શાવીએ છીએ H થીટા ઇઝ ઇક્વલ ટુ કાર્બનની દહન એન્થાલ્પી માઇનસ 393.5 કિલો જૂલ પ્રતિ મોલ આપે છે કાર્બન અને ડાયોક્સિજનમાંથી કાર્બન અને ડાયોક્સિજનમાંથી 35.2 ગ્રામ CO2 વાયુ મુક્ત થતી ઉષ્મા ગણો વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ અને ટૂંકો દાખલો છે કાર્બન અને ઓક્સિજનના એટલે કાર્બન ના દહનથી શું ઉત્પન્ન થાય કાર્બન ડાયોક્સાઇડ અને એના માટેની આપણે આર એચ થીટાની કિંમત અથવા ફોર્મેશન ઓફ કોની તો CO2 ની કિંમત આપણે આપેલ છે -393.5 કિલો જૂલ પ્રતિ મોલ આપણે જાણીએ છીએ કે આનું દળ જે છે એ પરમાણીય દળ અને દળના આધારે થાય પૂછ્યું અને મોલ પ્રમાણે છે એટલે CO2 નું એટલે CO2 ના મોલ બરાબર કાર્બન વત્તા 2 ઓક્સિજન
बार वत्ता सोल दूने बत्रीस एटले चुम्मालीस ग्राम प्रति मोल थाय। चुम्मालीस ग्राम में एटली उष्मा मुक्त थाय तो 35.2 ग्राम माटे केटली ऊर्जा मुक्त थशे। चुम्मालीस ग्राम CO2 माटे मुक्त थती उष्मा केटली छे तो माइनस 393.5 किलो जूल प्रति मोल। तो कितना है 35.2 ग्राम CO2 माटे मुक्त थती उष्मा कितनी थाय क्रॉस गुणाकार माइनस 393.5 गुणिया 35.2 ने भाग्या 44 343.5 × 35.2 / 44 એટલે જવાબ મળે છે 314.8 કિલો જૂલ પ્રતિ મોલ ના આવે કારણ કે ગ્રામ માં છે એટલે કિલો જૂલ જેટલી ઊર્જા મુક્ત થશે। એના પછીનો દાખલો સ્વાધ્યાયનો 6.12 મો દાખલો। રકમ જોઈએ તો આ પ્રમાણે આપેલી છે CO CO2 N2O અને N2O4 ની સર્જન એન્થાલ્પી કોની તો કે CO CO2 N2O અને N2O4 ની સર્જન એન્થાલ્પી ફોર્મેશન H થીટા ફોર્મેશન H થીટા ફોર્મેશન H થીટા ફોર્મેશન H થીટા દરેકની કિંમત આપણે આપેલી છે કિંમત આ પ્રમાણે છે માઇનસ 110 માઇનસ 393 પ્લસ 81 અને પ્લસ 9.7 બધાનો એક સરખો જ એકમ છે કિલો જૂલ પ્રતિ મોલ। આગળ વધીએ પ્રક્રિયા આપેલી છે N2O4 ગેસિયસ ફોર્મ પ્લસ 3CO ગેસિયસ ફોર્મ ગિવ્સ N2O પ્લસ 3CO N2O પ્લસ 3CO2 ગેસિયસ। તો આ પ્રક્રિયા માટેનું એન્થાલ્પીનું મૂલ્ય મેળવવાનું છે એટલે કે ડેલ્ટા આર એચ થીટા ઇઝ ઇક્વલ ટુ સમેશન डेल्टा फॉर्मेशन एच थीटा कोनी तो के प्रोडक्ट नी माइनस समेशन डेल्टा फॉर्मेशन एच थीटा कोनी तो के रिएक्टन એટલે કે પ્રક્રિયકોની ફોર્મેશન એન્થાલ્પી અને નિપજોની ફોર્મેશન એન્થાલ્પી આપણે આપેલી છે। પહેલા આપણે સૌપ્રથમ પ્રોડક્ટ માટે એટલે લખી શકીએ કે ડેલ્ટા ફોર્મેશન એચ થીટા N2O પ્લસ 3 મોલ છે 3 ઇન્ટુ ડેલ્ટા ફોર્મેશન એચ થીટા CO2 માઇનસ રિએક્ટન માટે તો કે રિએક્ટન ની અંદર બે પ્રક્રિયકો છે ડેલ્ટા ફોર્મેશન એચ થીટા N2O4 પ્લસ 3CO એટલે 3 ડેલ્ટા ફોર્મેશન એચ થીટા CO કિંમત મૂકી અને કિંમત કેટલી આપેલી છે તો કે N2O4 ની કિંમત 81 પ્લસ 3 ગુણ્યા CO2 માટેની કિંમત માઇનસ 393 માઇનસ N2O4 ની કિંમત તો કે 9.7 પ્લસ 3 ઇન્ટુ CO ની કિંમત એ છે માઇનસ 110। સાદુરૂપ આપીએ 3 ગુણ્યા 393 એટલે આ કિંમત માઇનસ છે માઇનસ પ્લસ 81 એટલે આગળ કિંમત મળે છે માઇનસ 1098 માઇનસ અહીંયા 330 એ કિંમત માઇનસ છે એટલે 330 માઇનસ પ્લસ 9.7 એટલે અહીંયા કિંમત મળે છે માઇનસ 320.3 માઇનસ માઇનસ થઈ જશે પ્લસ અને માઇનસ એમાંથી 1098 બાદ કરીએ એટલે એનું સાદું આપતા કિંમત મળે માઇનસ 777.7 કિલો જૂલ પ્રતિ મોલ લખી લઈએ।